હેલો મિત્રો, તો તમામ મિત્રોને ફરીથી એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે બપોરના 1:30 અને અમે લોકો આજે જવાના છીએ ગામડે. અને ગામડે આજે અમારા પરમ પૂજ્ય શ્રી ગોવિંદ બાપાની આજે પ્રથમ વાર્ષિક પુણ્યતિથિના દિવસે અમે લોકો આજે ગામડે જવાના છીએ. હું, મારા દાદીમાં, મારા કાકા, પપ્પા, અમે તમામ બધા લોકો અમે લોકો ગામડે જવાના છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે અમે લોકો નીકળીએ છીએ ગામડા માટે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. बिया के बराय हम बिया के हम ચાલો મિત્રો, બસ હવે પણ ક્યાં જાય એની કોઈ શું છે આમ છે ને અરે જીનો ટાટા કહી દે. બાય બાય. તો મિત્રો, અમે લોકો ઓલરેડી કાકાના ઘરે પહોંચી ગયા છીએ અને અમે લોકો હમણાં નીકળવાના છીએ. તો આ બેઠા જો અમારા દાદીમાં. હે છોકરાઓ ભણવા ગયા. ફોન દીકરા કરવાનો હોય, બેટરી તમે ઉતારી બેસી જાવ. તો મિત્રો, અમે લોકો ઓલરેડી કાકાના ઘરેથી નીકળી ગયા છે ગામડે જવા માટે. અને આ અમારા દાદીમાં છે. આમાં હાય કહી દો માં, આમ કહી દો હાય. એ માં, આમ કહી દો, આમ ટાટા કહી દો. હા ટાટા બધા કઈ હોજતો નથી. લે અમને ક્યાં પૂછે. ટાટા હા, દેખાય ને તમને. તો મિત્રો, ફાઇનલી અમે લોકો કેશોદ પહોંચી ગયા છીએ. પ્રસ્થાન લેવાનું છે, તો પ્રસ્થાન લઈને ફાઇનલી અમે લોકો સામાન લઈ લીધો છે. સામાન લઈને અમે લોકો જઈએ છીએ ઘરે.
ગામડે પહોંચી ગયા છીએ અને હાથમાં છે ગુંદી ગાંઠિયા અને અહીંયા અમારા દાદાને રાખ્યા હતા બરાબર. અત્યારે અમે લોકો અહીંયા પહોંચી ગયા છીએ. તો અમારા અંકલ મારા પપ્પા આવ્યા. આ કોણ છે? આ કોણ છે? એસલો કાકા છે, એસલો કાકા. આ કોણ છે? ભાડાના પૈસા લઈ ગયો. આ લુગડા લઈ લે હું આપણે પહેરવા થાય. બુસ્કોટ કાઢ લઈ. શું છે કાકા? હાય મોજ હો. તો વાંધો નહીં. જીગલું. આ અમારા કાકા ને અમારા સરપંચ સાહેબ. સરપંચ સાહેબ કહેજો. અમારા કાકી પણ ગુલાબી એમ રાખ્યા છો પણ હું છે કાકી હાઈ કહી દો. જો આમાં જાઓ જો સરપંચ શ્રી પરમાર લીલાબેન હો. એમાં કઈ ઘટે નહીં. તો મિત્રો અહીંયા છે જાંબુડા મારા અંકલની ઘરે. જાંબુડા સારા છે લ્યો. આ રહ્યા જાંબુડા સારા છે. આ પાકી ગયા. અહીંયા ઘૂઘરા બીજા અંદર ગાળામાં હોય. અહીંયા લેજો. આ મીઠા છે. આ પાકલ જાય અહીંયા છે. કાકી આ મીઠા છે આ હારા. મીઠા છે. હા લાગે નહીં કાકા. લાલ થઈ જાય સરસ ના હો. આ લાલ થાય ને અવડા અવડા થાય કેવા સરસ. કા રોકડો નાખ્યો તો કે હું કલમ હતી. હા કલમ હોય તો જ આવે. કલમ હતી કેવી જલ્દી આવી જાય. આવી ગયા. અને ઓમે આ એવું થાય. જો આવડી બધી થાય. લીંબુ કેવી મસ્ત આવે. લીંબુ બહુ મસ્ત ને આવે. હા એ તો કહો. અને આ એકારે જો પછી આંબુડા પણ બહુ મોટા છે મસ્ત ના મોટા મોટા. મીઠાઈ છે એમ તો. હા મીઠા છે હજી તો કોઈ પિસ્તા કાસા ઓલા છે. મારા કાકીએ પણ ગુલાબ પણ એમ રાખ્યા છો. ગુલાબ ને એક તો ભાઈ હજી જગ્યામાં આ ધરતી બની ખાય છે નતો તો. જેઠીમાં આવી છે ના દાંત નથી રહેવા દો નહીં ખાય. હજી આ છે ને ઝીંકા છે. હજી જીરકા છે. તારા મોટે લાલ નામ પર લેવડા થઈ ગયા. સફેદ થઈ જાય. શું છે ઉંદેડા. તો મિત્રો ફાઇનલી અમે લોકો ગામડે પહોંચી ગયા છીએ અને હમણાં અમે અમારા કાકાના ઘરેથી હજી છોકરાઓ કોઈ આવ્યા નથી એટલે સ્કૂલમાંથી છૂટે એટલે હમણાં છોકરાઓ બધા આવી જશે. અને આ છે અમારા દાદીમાનું ઘર ને અમે લોકો આવ્યા છે કેમ કે બધું કેદુનું બંધ પડ્યું હતું એટલે હવે હમણાં પેલા સાફ સફાઈ કરશું. સાફ સફાઈ બધું કમ્પ્લીટ કરીને પછી મળીએ. લોકમાં કન્ટિન્યુ બન્યા રહી જાઉં. મારો ખંભે નથી રહેતો. મિત્રો મારી પાસે છે ગુંડી અને મારા કાકા પાસે છે ગાંઠિયા ના માજો ડોહીમાં જવાય બા.
તબિયત પાણી બાકી નથી આ બધી હજી દુખે દુખે છે? ચિકનગુનિયા હજી દુખે છે? તો આમ કઈ બાજુ ગયા હતા? બેઠા હતા પછી બેઠતા તાર પપ્પા આવ્યા તો હાલો હાલો કે તમે ત્યાંથી આવ્યા એ અમે ગયા હતા સીધા અહીંથી બેંકે. હા હા ઠીક. બેંકેથી પછી ડોહીમાં પૈસા ઉપાડી હા ડાયા કાકાને ઘેરે ઠીક. ત્યાં ગયા હતા. થાવ અહીંયાથી ભાઈ ડાયરેક્ટ અહીંયા આવ્યા. તો મિત્રો મારા દાદા અને દાદીએ જો જૂનો ભૂકો રાખ્યો હતો. જે આ પૈસા હતા આવા પૈસા એ વાપરતા હતા. જા આવા જૂનવાડી જા જૂનવાડી જા બધું છે જૂનવાડી બધું કાઢ્યું છે પેટાળામાંથી. જા જૂનવાડી છે બધું આવું જા આવું છે બધું એવું છે. કમેન્ટમાં કહેજો જા જૂનવાડી જો આમાં ડોહેલા આવા પૈસા વાપરા. આ શું છે અમને કઈ ખબર નથી. હે મળીએ હા ભાઈ આના દોકડો કહેવાય યાર. દોકડો કઈ છે હું કોઈ ભગવાન જાણે. નાના ભેગા નથી મળી આ બાબુભાઈ અત્યારે રજા ઉપર છે, કામે કાજે ગયા નથી તો છોકરા બધા સ્કૂલેથી આવી ગયા છે બરાબર. એટલે જો છોકરાઓ જો આ બધા બેસી ગયા. કેટલામાં ભણોલા બાપા તો બગડા. તો અમારા ભાવુભાઈ જાય છે છોકરાઓને તેડવા. દેશી કારીગર લોગ હા તારે આ શું કરવું તારે? અને શું કરવું તારે? હે તો મિત્રો અમે લોકો જઈએ છીએ છોકરાઓને મૂકવા. મિત્રો હવે છોકરાઓએ બધા નાસ્તા પાણી જમી પણ લીધું છે અને છોકરાઓને હવને ઘરે ઉતારી આવ્યા. અને હું ભાવેશભાઈ અત્યારે ભાવભાઈ રિક્ષા આપે છે, હું પાછળ કાઢા બેઠો છું. હવે અમે લોકો જઈએ છીએ ઘરે. પહેલી વાર કર્યો ને તમે પહેલી વાર જ છે આ રિક્ષાનો. હા મને નથી ખબર કે તને રિક્ષા આવડે. તો મિત્રો આ અમારા ગામનું પાદર છે. એમાં ખાવું ખબર પડી જાય એક પણ મિત્રો અમે લોકો ગામડેથી ઘરે પહોંચી ગયા છે અને જમી પણ લીધું. અત્યારે વાગી ગયા છે 11 જેવું થઈ ગયું છે. તો હવે આપણે વિડીયોનો કરીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલે મળશું નવા વિડીયોમાં. ત્યાં માટે ગુડ નાઇટ, બાય બાય.